હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ। આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે પેંડા। આપણા સૌ ગુજરાતીઓના ઘરમાં વાર તહેવારે અથવા શુભ પ્રસંગે પેંડા આવતા હોય છે। આ પેંડા આજે હું તમને ઘરે બનાવતા શીખવાડીશ। આ પેંડા એકદમ કણીદાર અને બે જ વસ્તુમાંથી બને છે। તો ચાલો સ્ટાર્ટ કરીએ। જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજ સ્નેહા પીપરિયા વ્લોગમાં પણ ફોલો કરો। તો ચાલો સ્ટાર્ટ કરીએ। તો તમે જોઈ શકો છો હલવાઈની દુકાન કરતાં પણ સારા પેંડા ઘરે બનાવી શકાય છે। આ પેંડા સરસ કણીદાર છે અને હેલ્ધી પણ છે। તો ચલો સ્ટાર્ટ કરીએ પેંડા બનાવવાનું। અહીંયા મેં 2 લીટર દૂધ લીધું છે। અમૂલની જે ગોલ્ડ બાટલી આવે તે દૂધ લીધું છે। આપણે અહીંયા ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે। હવે આપણે એક જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે। તેનું તળિયું જાડું હોવું જોઈએ એટલે દૂધ નીચે બેસી ના જાય। હવે આપણે આ કડાઈમાં દૂધ એડ કરી દેવાનું છે। બધું દૂધ એડ કર્યા પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે અને આવી રીતે દૂધ ઉકળે પછીથી આપણે વચ્ચે વચ્ચે તાવીથો અથવા ચમચાની મદદથી હલાવી દેવાનું છે। અહીંયા આપણે સૌપ્રથમ દૂધનો માવો કાઢવાનો છે એટલે આપણે દૂધને સારી રીતે ઉકળવા દેવાનું છે। અહીંયા દૂધને સતત હલાવવાની જરૂર નથી। જો તમે કોઈ સાઈડનું બીજું કોઈ કામ કરતા હોય તો પણ દૂધ તેની રીતે ઉકળ્યા રાખે છે, પરંતુ દૂધ માટેનું વાસણ મોટું લેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે દૂધને હલાવતા રહેવાનું છે। હવે તમે જોઈ શકો છો 30 મિનિટ પછી આપણું દૂધ સરસ ઘાટું થઈ ગયું છે। આ દૂધમાંથી માવો કાઢવા માટે ઓલમોસ્ટ 40 થી 45 મિનિટનો સમય લાગે છે। તો હવે તમે જોઈ શકો છો આપણો સરસ રીતે માવો રેડી થઈ ગયો છે। જો આવી રીતે ઘટ્ટ માવો થઈ જાય પછીથી આપણે તેમાં અડધો બાઉલ જેટલી ખાંડ એડ કરવાની છે। અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો, પરંતુ અડધો બાઉલમાંથી આપણા પેંડા સરસ રીતે સ્વીટ થઈ જશે। હવે આપણે અહીંયા આ ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આવી રીતે સતત હલાવતા રહેવાનું છે। હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર એડ કરવાનો છે। આ એકદમ ઓપ્શનલ છે, પરંતુ તેનો ટેસ્ટ સારો આવે છે। અહીંયા મેં 4-5 આખી ઇલાયચીનો ભૂકો કરીને એડ કર્યો છે। ખાંડ એડ કર્યા પછી આ મિક્સચર થોડું ઢીલું થઈ જશે, પરંતુ ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે। તો હવે તમે જોઈ શકો છો સરસ ઘટ્ટ થઈ ગયું છે। તો હવે આપણે આ મિક્સચરને એક અલગ વાસણમાં કાઢી લેવાનું છે અને સરસ ઠંડુ થાય પછીથી જ આપણે તેના પેંડા વાળવાના છે। 1 કલાક પછી આ મિક્સચર સરસ રીતે ઠંડુ થઈ ગયું છે। તો હવે આપણે તેના પેંડા વાળી લઈએ। તો અહીંયા આપણે થોડું માવો લઈને આવી રીતે બંને હાથની મદદથી ગોળ ગોળ ફેરવીને ગોળ રાઉન્ડ બનાવવાનું છે, બોલ જેવું। પછીથી આપણે તેને આવી રીતે હાથની મદદથી વચ્ચે પ્રેસ કરવાનું છે અને તેમાં આવી રીતે બદામ લગાવી દેવાની છે। આ ગાર્નિશિંગ માટે છે અને બંને હાથની મદદથી તેને પ્રેસ કરી દેવાનું છે। તો તેવી જ રીતે આપણે બધા પેંડા બનાવી લેવાના છે। તો આવી જ રીતે આપણે બધા પેંડા બનાવી લીધા છે। જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે મને મારા ફેસબુક પેજમાં પણ ફોલો કરવાનું ભૂલશો નહીં।